नमस्कार मंतव्य न्यूज में आपनु स्वागत छे। इंडिया एट नाइन साथे हूं छु हिनल। केरल ना मुख्यमंत्री पिनराय विजय ने राज्य 68 मा स्थापना दिवस की उजवणी में हाजरी आपी हती। त्यारे केरल ना मुख्यमंत्री जणाव्यु हतुं के आज केरल पोलिस स्थापना दिवस की 68मी वर्षगांठ पर हूं उजवणी में भाग लईने खूब ज खुश छु। केरले घणी अनुकरणीय पहलो लागू करी छे जे विश्व माटे एक मॉडल तरीके सेवा आपे छे। अपना राज्यनी एकता कटोकटीना समय में व्यापकपणे ओळखवामां आवी छे। केरल पोलिसनी प्रगति अप्रतिम रही छे अने डाबेरी सरकारे लोको माटे न्याय सुनिश्चित करवा पर ध्यान केन्द्रित करती स्पष्ट पोलिसिंग नीति जाळवी राखी छे। लोकसभा में विपक्ष नेता और कांग्रेस सांसद राहुल गांधी दिवाळी की उजवणी करी छे। वीडियो सोशियल मीडिया पर शेयर कर्यो छे जेमां राहुल गांधी रंगकाम करता श्रमिकों अने दीवा बनावता कुंभारो साथे वातो करता अने काम करता जोवा मळी रह्या छे। आ वीडियो शेयर करता तेमणे लख्युं छे के जेमनी मेहनते भारत ने रोशन कर्युं छे तेमनी साथे दिवाळी वीडियो में राहुल गांधी कुंभारो साथे दीवा बनावता पण जोवा मळी रह्या छे। आ दरमियान तेओ दीवा बनावती महिलाओं साथे वात करे छे। तेओ पोते पण दीवो बनावे छे अने कुम्हारण अम्मा साथे पण वात करे छे। राहुल गांधीए कह्युं के हुं जाणुं छुं के हुं सारुं काम नथी करी रह्यो अने आ माटे 3 महिनानो कोर्स करवो पड़शे। आटलुं कहीने तेओ हसवा लागे छे। आ दरमियान कुम्हारण अम्मा राहुल गांधीने पोतानो दीकरो कहे छे। ओडिशाना मुख्यमंत्री मोहन चरण मांझी केओझर जिल्लामां तेमना मूळ गाम रायकालामां स्थानिक लोको साथे परंपरागत रीते दिवाळीनी उजवणी करी हती। मुख्यमंत्रीए केओझर जिल्लामां आयोजित आदिवासी परंपराओ अनुसार काली पूजामां पण भाग लीधो हतो अने स्थानिक लोको साथे परंपरागत संगीतना साधनो पण वगाड्या हता। उल्लेखनीय छे के ओडिशाना मुख्यमंत्री मोहन चरण मांझी आ वर्षे तेमना वतन केओझर जिल्लाना रायकाला गाममां दिवाळीनी उजवणी करी रह्या छे। त्यारे माझी अने तेमना पत्नी प्रियंका मरांडीए भुवनेश्वरमां युनिट 1 मार्केटनी मुलाकात लीधी अने ज्यां तेओए दिवाळीनी विधि वाटे दीवा अने अन्य वस्तुओ पण खरीदी हती। त्यारे माझीए दरेकने सुखी अने समृद्ध दिवाळीनी शुभेच्छा पाठवी अने दरेकने तहेवारनी उजवणी माटे स्थानिक उत्पादनो खरीदवा विनंती करी जेनो स्थानिक समुदायने लाभ थशे। उत्तराखंडना मुख्यमंत्री पुष्करसिंह धामीए 12 ज्योतिर्लिंग माना एक केदारनाथ धाम में भगवान शिवना दर्शन कर्या अने प्रार्थना करी हती। आ दरमियान मुख्य प्रधाने देशभरमांथी मोटी संख्या में श्रद्धाळुओ स्थानिक दुकानदारों अने प्रतिष्ठित पुजारीओ साथे वात करी अने व्यवसाय अंगे अभिप्राय लीधा। राज्य सरकारे व्यापक तैयारीओ करी हती जेनुं सीएम धामी द्वारा देखरेख राखवामां आवी रही छे। तेमणे कह्युं छे के सुचारू अने संगठित चार धाम यात्रा એ સરકારની ટોચની પ્રાથમિકતા છે અને સરકાર યાત્રાળુઓને સલામત વાતાવરણ પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ છે। તેમણે કહ્યું કે ચારધામ યાત્રા રાજ્યની અર્થવ્યવસ્થા સાથે પણ જોડાયેલી છે। આજે રાજ્યમાં શ્રદ્ધાળુઓની સંખ્યામાં જે ઝડપથી વધારો થઈ રહ્યો છે તે જોતા અમારે યાત્રા વ્યવસ્થાને વધુ વિસ્તૃત કરવી પડશે અને તેની કવાયત પણ શરૂ કરી દેવાય છે।
अर्थशास्त्री अने वडाप्रधान मोदीना आर्थिक सलाहकार परिषदना अध्यक्ष बिबेक देबरोईनो अवसान थयो हतो। पद्मश्री अर्थशास्त्री डॉक्टर बिबेक देबरोईए 69 वर्ष अंतिम श्वास लीधा हता। एम्स दिल्ली द्वारा जारी करवामां आवेला निवेदनमां कहेवामां आव्युं छे के तेओ आंतरडाना चेपथी पीड़ित हता। आ साथे जो तेओए नवी पेढ़ी माटे तमाम पुराणोना अंग्रेजीमां सरल अनुवादो पण लख्या हता। प्रदूषण ने रोकवा माटे दिल्ली सरकारे रस्ताओ पर 200 एंटी स्मोक गन लॉन्च करी छे। दिल्ली सरकारना पर्यावरण मंत्री गोपाल राये दिल्ली सचिवालयनी बहार तमाम 200 एंटी स्मोक गन ने लीली झंडी बतावी हती। दिल्लीनी 70 विधानसभा मत विस्तारोमां दरेक 2 एंटी स्मोक गन हवामां पाणीनो छंटकाव करशे। आ एंटी स्मोक गन 3 शिफ्टमां 7 कलाक माटे पाणीनो छंटकाव करशे अने तेनाथी प्रदूषणमां घटाडो थवानी पण आशा छे। बाकीनी 60 एंटी स्मोक गन दिल्लीना 13 हॉटस्पॉट विस्तारमां पाणीनो छंटकाव करशे। त्यारे दिल्लीना मंत्री गोपाल राये कह्युं छे के 4 दिवस पहेला ज दिल्लीमां एक युवाई 350ના આંકને પાર કરી ગયો હતો। આ સાથે જ એવું માનવામાં આવતું હતું કે દિવાળીના બીજા દિવસે એક યુવાઈ 400ના આંકને પાર કરી જશે, પરંતુ હું દિલ્હીના લોકોની સાથે છું। આભાર અને તેમના સંયુક્ત પ્રયાસોથી દિલ્હીમાં એક યુવાઈ 360 છે। આપ સરકાર દિલ્હીમાં પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે દિલ્હીમાં પાણીનો છંટકાવ અભિયાન શરૂ કરી રહી છે। એન્ટી સ્મોક ગન તૈનાત કરવામાં આવશે। આ સાથે જ તેમણે લોકોને પ્રદૂષણ રોકવામાં સહયોગની પણ અપીલ કરી છે। પોતાના મોબાઈલમાં જ ગ્રીન દિલ્હી એપ ડાઉનલોડ કરવાની પણ સલાહ આપી છે। કે અંદર 4 દિન પહેલે दिल्ली का प्रदूषण का स्तर 350 का एक यूआई पार कर गया था। ये अनुमान लगाया जा रहा था कि दिवाली के अगले दिन पटाखों के प्रदूषण से दिल्ली का एक यूआई 400 पार कर जाएगा, लेकिन मैं दिल्ली के सभी लोगों को धन्यवाद देना चाहता हूं। सभी लोगों के प्रयास से आज एक यूआई स्तर 360 पर नियंत्रित हुआ है। प्रदूषण का स्तर गंभीर श्रेणी में जाने से रुका है, इसके लिए दिल्ली के लोगों को बहुत बहुत बधाई। कुछ लोगों ने पटाखे फोड़े, मैं उनसे भी निवेदन करना चाहता हूं कि पूरी दिल्ली जिस तरह से खुशियों के साथ साथ लोगों की जिंदगी बचाने के अभियान में लगी हुई है, अगर आपका भी सहयोग होता तो प्रदूषण का स्तर और कम होता। આજે હરિયાણા રાજ્યનો 59મો સ્થાપના દિવસ છે અને ત્યારે આ સ્થાપના દિવસની ઉજવણી ઉપર હરિયાણાના મુખ્યમંત્રી નાયબ સિંહ સૈનીએ કહ્યું કે આજે આપણે આપણા રાજ્યનો 59મો સ્થાપના દિવસ ઉજવી રહ્યા છે। આ ઐતિહાસિક દિવસે હું તમામ લોકોને મારા હૃદયપૂર્વક અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું। આ સાથે તેમણે રાજ્યના તમામ લોકોને દિવાળીના તહેવારો અને ઉજવણીની શુભેચ્છાઓ પણ પાઠવી હતી। हरियाणावासी बुजुर्गों, भाइयों, माताओं, बहनों और प्यारे बच्चों, आज हम अपने प्रदेश का 59वां स्थापना दिवस मना रहे हैं। इस ऐतिहासिक दिवस पर मैं सभी प्रदेशवासियों को हार्दिक बधाई देता हूं, शुभकामनाएं देता हूं, आप सबके उज्जवल भविष्य की मंगल कामना करता हूं। यह पर्वों और त्योहारों का मौसम है। दीपावली के बाद गोवर्धन पूजा और भैया दूज के पावन पर्व की मेरी बहनों को हार्दिक बधाई और शुभकामनाएं देता हूं। पश्चिम एशिया में एक वर्ष थी वधु समय थी चाली रहेल हिंसक संघर्ष अटकवाना कोई संकेत दिखाई रहा नहीं। ताजेतर में ज हिजबुल्लाए फरी एक बार इजरायल विस्तारों में रॉकेट हमला शुरू कराया छे। मेटुला और हाइफा नजीकना कृषि विस्तारों में रॉकेट हमला में 7 लोग मारा गया था। इजरायल डिफेन्स फोर्सेस द्वारा पण हमला की पुष्टि करवामां आवी हती। आईडीएफ अनुसार हिजबुल्लाना हमलामां 7 निर्दोष इजरायली नागरिकोना मौत थया छे। हमलानी भारे किंमत चुकवी पड़शे। तमाम मृतको खेत मजूरो हता, जेओ हमला समये बगीचामां काम करी रह्या हता। तो इजरायलमां ताजेतरना समयमां आ सौथी मोटो हमलो छे, जेमां 7 नागरिकोए जीव गुमाव्या छे
साथ ज उत्तरी इजरायल में लेबनोन थी थे हमला में मार्या गये नागरिकों की संख्या वधी ने 39 थी गई छे। केंद्रीय मंत्री किरण रिजिजुए अरुणाचल प्रदेश ना बुमला पास खाते भारतीय सेना ना जवानों साथे दिवाळी नी उजवणी करी हती, ज्यां तेमणे भारत ना सरहदी विकास नी प्रशंसा करी हती। आ अंगे रिजिजुए एक्स पर एक पोस्ट द्वारा कह्युं छे के चीनी सैनिको साथे वात कर्या पछी अने इन्फ्रास्ट्रक्चर जोया पछी हवे दरेक ने भारत ना सरहद विकास पर गर्व नी लागणी थशे। चीनी सैनिको साथे वात करता केंद्रीय मंत्री नो वीडियो सोशियल मीडिया पर वायरल थई रह्यो छे। आ पहला तेमणे तवांग में आर्मी हेलीपेड पर जवानों साथे दिवाळी नी उजवणी करी हती। केंद्रीय मंत्री किरण रिजिजुए चीनी सैनिकों ने पूछ्यु हतु के शुं तेमणे आटली ऊंचाईए श्वास लेवामां कोई तकलीफ थई रही छे, जेना उपर चीनी सैनिकोए ना जवाब आप्यो। अने त्यारे केंद्रीय मंत्रीए कह्यु के आवी समस्या माटे ऑक्सिजन सिलिंडर होवुं जरूरी छे। चीनी सैनिको आ माटे सम्मत थया छे। भारत ने अमेरिका ने सेनाओं वच्चे संयुक्त सैन्य अभ्यास व्रज प्रहर की 15वीं आवृत्ति यूएसए ना इडाहो में ऑर्चर्ड कॉम्बेट ट्रेनिंग सेंटर में शुरू थवा जा रही है। 2 नवम्बर थी 22 नवम्बर सुधी चालनारी आ कवायत में भारतीय सेना और यूएस आर्मी ना विशेष दलों भाग ले रहा है। उल्लेखनीय है कि संयुक्त सैन्य कवायत नो मुख्य उद्देश्य बन्ने देशों की सेनाओं वच्चे सैन्य सहयोग वधारवो, संयुक्त कामगिरी में सुधारो करवो अने विशेष ऑपरेशन व्यूहरचनाओं की आपले करवानो छे। आ संयुक्त कवायत बन्ने देशों वच्चे वधती भागीदारी अने सामान्य सुरक्षा पड़कारों ने पहुंची वळवा तेमनी प्रतिबद्धता ने प्रतिबिंबित करे छे। आ समयगाळा दरमियान विशेष कामगिरी में आतंकवाद विरोधी व्यूहरचना अने एरबोर्न मिशन, उच्च ऊंचाई थी सैनिकों नो उतराण, पाणी द्वारा घुसणखोरी साथ ज दूरस्थ लक्ष्य नो चौकसाई थी निशान अने हवाई नियंत्रण जेवी कवायतों नो समावेश थशे, तो सैनिकों ने मुश्किल परिस्थिति में कामगिरी जाळवा, वैश्विक सुरक्षा परिस्थितियो माटे तेमनी सज्जता ने मजबूत बनावा माटे पण तालीम अपाशे। आ दिवसों में वरसाद अने तोफाने स्पेन में भारी तबाही मचावी छे, जेना कारणे घणा लोको बेघर बन्या छे अने अत्यार सुधीमां 150 થી વધુ લોકોના મોત થયા છે। મંગળવારે સ્પેનમાં આવેલા વિનાશક તોફાનના કારણે મૃત્યુઆંક 150 ને વટાવી ગયો છે। સ્પેનનું વેલેન્સિયા શહેર આ તોફાન અને ભારે વરસાદની વધુ પ્રભાવિત જણાયું છે। દેશના પૂર્વીય અને દક્ષિણી વિસ્તારોમાં અવારનવાર વરસાદ થાય છે, પરંતુ આ વર્ષે વરસાદે હલચલ મચાવી દીધી છે, જે વેલેન્સિયામાં 28 વર્ષમાં સૌથી ભારે વરસાદ છે। तो स्पेन में भयंकर परिस्थिति ने ध्यान में राखी वडाप्रधान पेड्रो सांचेसे वचन आप्यु हतु कि तेमनी सरकार पूर पीड़ितों की मदद माटे शक्य मदद करशे। तो स्पेन में भारे वरसाद ने तोफान ना कारणे मोटा भागना मृत्यु वेलेनेशिया में थया छे। गंभीर असर ने ध्यान में राखीने मेड्रिड ने वेलेनेशिया वच्चे ने ट्रेन सेवाओ पण बंद करी देवाई छे। વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે। વડોદરાની ગોરવા શુભમ પાર્ક સોસાયટીની ઘટના સામે આવી છે, તો તોફાની તત્વોએ આડેધડ ફટાકડા ફોડતા બબાલ મચી છે। વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે, સ્થાનિકોએ વિરોધ કરતા મહિલાઓ પર ગાડી ચડાવી દીધી હતી। સ્થાનિકોએ ગાડી ઉપર પથ્થરમારો કર્યો છે, તો વડોદરાથી ઘટના સામે આવી છે। घटना में 3 થી 4 लोगों ने इजा पहुंची छे। गोरवा पुलिस से सांसद लखेली कार ने जब्त कर ली थी। स्थानिको आ कार पर पत्थरमारो कर्यो छे। पुलिस से 3 तोफानियों ने समग्र घटना ने लेने अटकायत करी छे।
तो त्रणेय तोफानीओ नशानी हालत में होवानुं अनुमान लगावामां आवी रह्युं छे। स्थानिकोए विरोध करता महिला पर गाड़ी चढ़ावी दीधी हती। पोलीसे सांसद लखीले आ गाड़ी ने जप्त करी छे। स्थानिकोए गाड़ी पर पत्थरमारो कर्यो हतो। तो वडोदरा में गोरवा शुभम पार्क सोसायटी की घटना सामे आवी छे। तोफानी तत्वोए आड़ेधर फटाकड़ा फोड़ता बबाल मची हती। स्थानिकोए विरोध करता ज महिलाओं पर गाड़ी चढ़ावी दीधी हती। तो स्थानिकोए गाड़ी पर पत्थरमारो कर्यो हतो। घटना में 3 થી 4 लोगों ने इजा पहुंची छे। गोरवा पुलिस से सांसद लखेली कार ने जप्त करी छे। आपणे शुभम पार्क गोरवा पासे आना मारे फोई पर गाड़ी चढ़ाई दीधी। पछी बधा पब्लिक लोगोए पत्थरमारो कर्यो अने एनी गाड़ी ने नुकसान थयुं। लोको भागी गया। बधा लोको ड्रिंक करेला हता अने दारू पीधेला हता। फटाकड़ा बधी लेडीज पर फेंकता था। मस्ती मस्ती में दारू पीता पीता एमां घटना बनी। હા અમે કીધું કે આવું ના કરો। તેમને મસ્તીમાં લીધું અને ગાળો બોલવા લાગ્યા કે તમે કોણ છો અમને કહેવા વાળા। હા ના ભાડા કરાર બી નથી એમનું, એમની કાચ છે। તો આજ બધે આપણી સાથે સંવાદદાતા નિલેશ બ્રહ્મભટ્ટ ફોનલાઈન પર જોડાઈ ગયા છે। જે નિલેશ, વડોદરાથી ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે। આ તત્વો અવારનવાર બેફામ કેમ બને છે તે સવાલ ઉભો થઈ રહ્યો છે, શું કહેશો? જી, વડોદરાના ગોરવા શુભમ પાર્ક સોસાયટીમાં તોફાની તત્વોએ આડેધડ ફટાકડા ફોડી અને વિસ્તારને બાદમાં લીધો છે। સ્થાનિકોએ વિરોધ કરતા મહિલા પર ગાડી ચડાવી દીધી। આ જે બેફામ તત્વો થયા હતા, જે ફટાકડા ફોડી રહ્યા હતા, સ્થાનિક મહિલાઓ વિરોધ કરતા ગાડી મહિલાઓ પર ચડાવી દીધી ને અકળાયેલા સ્થાનિકોએ ગાડી પર પથ્થરમારો કર્યો। પથ્થરમારાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે। તોફાની તત્વો નશાની હાલતમાં મહિલાઓ પર ફટાકડા ફેંકતા હોવા આ મામલો બિચક્યો હોવાની માહિતી મળી રહી છે। ઘટનામાં 3 થી 4 લોકોને નાની મોટી ઈજા પહોંચી છે। તોફાનીઓએ કાર પર સાંસદ લખેલું હોવાથી અનેક તર્ક વિતર્ક ગોરવામાં થઈ રહ્યા છે। ગોરવા પોલીસે સાંસદ લખેલી કાર જપ્ત કરી અને 3 તોફાનીઓને અટકાયત પણ કરી છે। ઝડપાયેલ 3 તોફાનીઓ નશાની હાલતમાં હોવાની માહિતી મળી રહી છે। ત્યારે મહત્વની બાબત એ છે કે સંસ્કારી નગરી વડોદરાનું ગોરવા હવે ક્રાઇમ વિસ્તાર બનતું જાય છે, જ્યાં આડેધડ ફટાકડા ફોડવામાં આવ્યા। ગોરવા પોલીસ સ્ટેશનની બાજુમાં જ ગેરકાયદેસર ફાયર એનઓસી વગરની ફટાકડાની મોતની હાટડી બી ચાલે છે, પરંતુ રોડ પર જે મોતની હાટડી ચાલે છે ફાયર એનઓસી વગરની ફટાકડાની દુકાન, ગોરવા પોલીસ એની સામે પગલા પણ નથી રહી અને આના જ કારણે તોફાની તત્વો બેફામ બન્યા હોવાનું સ્થાનિક નાગરિકો કહી રહ્યા છે। જી જી નિલેશ, અસામાજિક તત્વોને કાયદાનો ભય કેમ નથી અને દાખલારૂપ કાર્યવાહી ક્યારે થશે? જી, ગોરવા પોલીસ જે રીતના કામગીરી કરે છે, આ પહેલા પણ ગોરવામાં જયારે ગણપતિની સવાર નીકળી ત્યારે પથ્થરમારો થયો હતો, પરંતુ એ પથ્થરમારા દરમિયાન જે ગણપતિની સવારીમાં નીકળ્યા હતા તેમની ઉપર દારૂ પીધેલાનો કેસ કર્યો હતો, પરંતુ પથ્થરમારો કરનારાની આજ સુધીને ધરપકડ નથી થઈ કે પથ્થરમારો જેમને કર્યો હતો એની સામે કોઈ FIR પણ નોંધવામાં નથી આવી। એટલે ગોરવા પોલીસની જે કામગીરી છે એના ઉપર સ્થાનિક નાગરિકો સવાલ ઉભા કરી રહ્યા છે, એમની કામગીરી પર શંકા ઉભી કરી રહ્યા છે અને જે રીતના મંતવ્ય ન્યૂઝ એક અહેવાલ પણ બતાવ્યો હતો, ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં અનેક ફાયર NOC વગરની ફટાકડાની દુકાન એટલે મોતની હાટડી ચાલે છે, પરંતુ ગોરવા પોલીસ સ્ટેશનના PI મીડિયાનો ફોન પણ નથી ઉઠાવતા। એના જ કારણે જે લુખા તત્વો છે કે જે અસામાજિક તત્વો છે એ બેફામ બન્યા હોવાની સ્થાનિક નાગરિકો ફરિયાદ કરી રહ્યા છે। જી જી નિલેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર।
તો રાજ્યમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. વધુ એક ઘટના વડોદરાથી આવી છે. શું પોલીસ અને અસામાજિક તત્વો વચ્ચે પણ સાઠગાંઠ છે? તે પણ આ ઘટનાને લઈને એક સવાલ ઉભો થઈ રહ્યો છે. અસામાજિક તત્વો હવે અવારનવાર બેફામ બની રહ્યા છે. વડોદરાથી અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે. જે ઘટના સામે આવી છે જેમાં મહિલા ઉપર કાર ચડાવી દીધી છે. અકળાયેલા સ્થાનિકોએ ગાડી ઉપર પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે. અમદાવાદમાં કોર્પોરેશનનું વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા લોકાર્પણ કરાયું હતું. આ સાથે જ રૂપિયા 375 કરોડના ખર્ચે પીપીપી મોડેલથી આ પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો. તેમજ 1000 મેટ્રિક ટન કચરામાંથી 15 મેગાવોટ એનર્જી બનાવવામાં આવશે. સુરતમાં અશ્વિની કુમાર સ્મશાન ગૃહ વિવાદમાં આવ્યું હતું. સ્મશાન ગૃહમાં મૃતદેહ લઈ આવેલા પરિવારજનને દિવાળીમાં મૃતદેહના અગ્નિ સંસ્કાર માટે ના પાડવામાં આવી હતી. આ સાથે જ માણસો રજા પર છે અને તમે મૃતદેહ લાવો છો, તેમજ દિવાળીમાં મહેમાનનો સમય છે અને તમે મૃતદેહ લઈને આવી જાઓ છો. દિવાળીની રજામાં મરવું નહીં તેવું પણ કહ્યું હોવાના આરોપ લાગ્યા છે. મૃતદેહ લાવેલો પરિવાર કલાકો સુધી અટવાટો રહ્યો અને તેમજ સમગ્ર ઘટના વાયરલ વિડીયોમાં કેદ થઈ છે. એ ભાઈને કાલે અમારે બોળી બહુ જ આવી હતી, એટલે એ ભાઈ ટેન્શનમાં. એમણે ખાલી એટલું કીધું કે ભાઈ તમે એક 5-10 મિનિટ ખમો, પાળી ચેન્જનો સમય છે, તો અમે થોડો ખિસ્સા ભમજી લઈએ એટલે આ બેન છૂટા થાય, એને જવાનું છે અને મારે બેસવાનું છે. અને એ ભાઈને કીધું, પછી પાછા એ ભાઈને યારે પેલા ભાઈ પાછા આવીને કીધું, ભાઈ વધારે વાર થઈ, કારણ કે અમારા હિસાબમાં ભૂલ થઈ હતી, તો હિસાબે અમે સમજતા હતા. તો મેં કીધું ભાઈ થોડીક વાર ખમી જાઓ, પણ એ ભાઈ નહીં ખમ્યા અને હું હિસાબ આપીને નીકળી ગઈ. પછી થોડીક વધારે બોલાબોલી થઈ ગઈ એટલે એ ભાઈ બી થોડા ચિંતામાં હતા એટલે બોલી ચૂક્યા કે ભાઈ વધારે પડતું બોલાઈ ગયું એમનાથી. ગામ પીર ફળિયા હરપતિવાસ ખાતે મીનાબેન સુકાભાઈ રાઠોડ જેમનું મરણ થયેલ હતું, એમના અંતિમ સંસ્કાર માટે અમે ફૂલપાડા અશ્વની કુમાર આવ્યા હતા. ત્યારે અહીંના કર્મચારી ચોપડો લઈને ટેબલ ઉપર બેઠા છે, છતાં પણ એમ કહે છે કે આજે દિવાળી છે, આજે બધાનો રજાનો દિવસ છે, તો આજે કેમ બોધી લઈને તમે આવ્યા છો અહીં? આજે તમારો દિવસ ખરાબ થાય છે, તો આજે અમારો પણ દિવસ તમે ખરાબ કરો છો. આજે અમે દિવાળી નથી ઉજવવાના. આમ કરીને અમોને અહીં ચુકાડી મૂકવામાં આવે છે. અમારી બોધી 1 કલાક સુધી અમને બેસાડી મૂકવામાં આવે છે. અમારી બોધી લેવામાં નથી આવતી. રત્ના સાહેબ, શું છે કે 12 વાગ્યાનો સમય છે, તમારી પાલી ચેન્જ થાય તો હિસાબ કિતાબ થાય. એક મેને માસી છે, પછી પેલા સાહેબનું બધું જે બી હિસાબ કિતાબ થાય, તો તે સમયમાં જરા વેઇટ કરવા માટે કીધું, તો એમને જલ્દી હશે ને આમનું જરાક બોલવાનું વ્યવસ્થિત નહીં હશે ને નહીં સારું લાગ્યું. એટલે એ મેટર એ હતી કે તે સમયમાં અમે 10 મિનિટ તો અમે સ્ટોપ કરાવી દઈએ વોચમેનને બધાને કે ભાઈ તમે આ સ્ટોપ કરતો, જરાક 5-10 મિનિટ હિસાબ કરે, અને તે સમયમાં જ 12 વાગ્યાનો સમયમાં આ ઘટના બની. ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં દ્વાપર યુગથી ચાલતી આવતી પરંપરા આવી અન્નકૂટની લૂંટની પરંપરા. દ્વાપર યુગમાં જ્યારે ઇન્દ્રદેવ કોપાયમાન થયા હતા ત્યારે ભગવાન કૃષ્ણ દ્વારા ગોવર્ધન પર્વત ટચુલી આંગળે ઉચકવામાં આવ્યો હતો અને તે સમયથી અન્નકૂટની પરંપરા ચાલતી આવી છે. રાજાધિરાજ રણછોડરાયજીને 151 મણનો અન્નકૂટ ધરાવ્યો હતો. આ પ્રસાદને લૂંટવા માટે મંદિર દ્વારા આસપાસના 80 ગામોના ગ્રામજનોને લેખિતમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. પ્રસાદ પ્રત્યે ભાવિકોની એવી માન્યતા છે કે આ પ્રસાદને આરોગવાથી આખું વર્ષ નિરોગી રહેવાય છે. ખેડા જિલ્લાનું ડાકોર સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં અન્નકૂટનો અત્યારે પ્રસાદ લૂંટવામાં આવી રહ્યો છે, ત્યારે ખાસ કરીને આસપાસના ગામડાઓમાંથી અન્નકૂટનો પ્રસાદ લૂંટવામાં આવે છે. અત્યારે ડાકોરના મહંત આપણી સાથે જોડાયેલા છે. મહારાજશ્રી, અત્યારે જે ડાકોરનું અન્નકૂટનો પ્રસાદ લૂંટવામાં આવી રહ્યો છે, કેવી રીતે લૂંટવા? ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા વખતે જયારે ગિરિરાજ ધરણનું જયારે ભગવાને પૂજન કર્યું, ધારણ કર્યું, પછી ભગવાન અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. એ અન્નકૂટ ધરાવ્યા પછી ભગવાનના જેટલા પણ ભક્તો હતા ગોવાળિયા, તે બધા અન્નકૂટ પ્રસાદ ખૂબ લૂંટ્યો હતો, ખૂબ પ્રસાદનો આનંદ માણ્યો હતો. એવી જ રીતે ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા ડાકોર ઠાસા આસપાસના તમામ જેટલા ગામડા છે ત્યાં જઈને ઘોડા ઉપર જાય, બધાને આમંત્રણ આપે કે તમે અમારા ડાકોરમાં મંદિરમાં આવીને અન્નકૂટ લૂંટજો,
અને એ જ અન્નકૂટ જે કોઈ ભક્તો ભગવાનને નવું ખેતરમાંથી જે અનાજ પાકે ભગવાન અર્પણ કરે અને એ જ અનાજમાંથી ભગવાન અન્નકૂટ ધરવામાં આવે છે અને એ અન્નકૂટનો પ્રસાદ આ તમામ ગામડાના લોકો આવે અને લૂંટે અને બધાને પ્રસાદનું વિતરણ કરતા હોય છે. મારાથી ખાસ કરીને નવા વર્ષ દરમિયાન આ પ્રસાદને લૂંટવામાં આવે છે એની પરંપરા કેટલા સમયથી ચાલી આવે છે? આ ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા દ્વાપર યુગમાં હતા, ગિરિરાજજી ભગવાને ધારણ કર્યો હતો, ત્યારથી પરંપરા ચાલે છે, આ કળિયુગ ચાલે છે. એટલે લગભગ 5000-5500 વર્ષ પહેલાની આ પરંપરા છે. ખાસ કરીને આ લોકો જે પ્રસાદ લૂંટી જાય છે પછી તેને કઈ રીતે એનો ઉપયોગ કરે છે, કઈ રીતે એને પ્રસાદ લૂંટ્યા પછી જે કોઈ હરિભક્તો દર્શન માટે અથવા તો પ્રસાદ માંગે તો એ લોકો બધા આપતા હોય છે અને ગામડામાં જઈને પોતાના બાળક બચ્ચાને ગામડામાં જે કોઈ પણ હોય જે ભગવાનના રસિક હોય ભક્તો હોય એને બધા પ્રસાદ વિતરણ કરતા હોય છે. કારણ કે જેવું અન્ન એવું મન બને છે એટલે ભગવાનનો પ્રસાદ ખાવાથી ગ્રહણ કરવાથી આપણા મન પણ શુદ્ધ થાય છે, વિચારો પણ સારા આવે છે. તો ખાસ કરીને જેવું અન્ન તેવું મન થાય છે જેને કારણે ભગવાનનો પ્રસાદ લોકો નવા વર્ષમાં અર્પણ કરતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. ખેડા ડાકોરથી ભાવેશ શર્મા, મંતવ્ય ન્યૂઝ. દીપાવલીના પાવન અવસર બાદ યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાને અન્નકૂટનો ઉત્સવ યોજાયો હતો. વહેલી સવારે પ્રથમ ગોવર્ધન પૂજા બાદ બપોરના સમયે ભગવાનને અન્નકૂટ ધરાવ્યો હતો. જુદી જુદી જાતની મીઠાઈ, જુદા જુદા લીલા શાકભાજી સહિત 56 ભોગ ધરાવ્યા હતા. હજારો ભક્તોએ ભગવાન શામળિયાના અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઇન્ડિયા એટ 9 માં હાલ આટલું જ. પડે પણની અપડેટ મેળવતા રહો માત્ર મંતવ્ય ન્યૂઝ પર. નમસ્કાર.